આપણે સૌથી પહેલા શીખી ગયા આવર્ત કોષ્ટકમાં મેન્ડેલિફનું યોગદાન, ત્યાર પછી આપણે શીખી ગયા મેન્ડેલિફ દ્વારા જે આવર્ત કોષ્ટક તૈયાર કરવામાં આવેલું છે એની કેટલીક વિસંગતતાઓ, અને હવેનો ટોપિક છે એ કયો છે, મેન્ડેલિફના આવર્ત કોષ્ટકની કેટલીક મર્યાદાઓ છે. કેટલી મર્યાદાઓ છે તમે અંદર જોશો તો તમને ખબર પડશે, કુલ ત્રણ મર્યાદાઓ આપેલી છે. ત્રણ મર્યાદાની અંદર સૌથી પહેલી મર્યાદા કઈ છે આપણે ક્રમવાઈઝ સમજવાના છીએ, તો એની પહેલી મર્યાદા એ છે કે મેન્ડેલિફે તત્વોને, મોટા ભાગના તત્વોને આવર્ત કોષ્ટકમાં વ્યવસ્થિત ગોઠવણી કરી દીધી, એટલે કે તત્વોને યોગ્ય સ્થાન મળી ગયું. પરંતુ અહીંયા જે હાઇડ્રોજન તત્વ છે, આ હાઇડ્રોજનને આવર્ત કોષ્ટકમાં યોગ્ય સ્થાન ન મળ્યું. હવે એવું કેમ બન્યું, ચાલો એ પણ આપણે સમજીએ એક્ઝામ્પલ દ્વારા, તો તમને ખબર પડશે કે હવે હાઇડ્રોજન છે એને આવર્ત કોષ્ટકમાં કયા સ્થાન ઉપર મૂકવું એ સૌથી મહત્વનો મુદ્દો બન્યો. એનું કારણ અહીંયા આપણે સમજીએ કે આ હાઇડ્રોજન છે એ આલ્કલી ધાતુ જેવા ગુણ ધરાવતું હતું. આલ્કલી ધાતુ એટલે ખબર છે, એવી ધાતુ જે બેઝ બનાવે છે, એવું આપણે આગળ શીખી ગયા છીએ. હવે એમાં કઈ કઈ ધાતુ આવે, જે સૌથી વધારે સક્રિય ધાતુ છે, જેમ કે સોડિયમ છે, પોટેશિયમ છે વગેરે. તો હાઇડ્રોજન આલ્કલી ધાતુની જેમ જ કેટલાક તત્વો સાથે સંયોજાય છે, જેમ કે હેલોજન સાથે પણ સંયોજન બનાવે. હેલોજન એટલે શું, આવર્ત કોષ્ટકમાં 17મો સમૂહ, જેમાં ક્લોરિન, ફ્લોરિન, બ્રોમિન આપેલા છે વગેરે હેલોજન. તો એ જેમ આલ્કલી ધાતુ હેલોજન સાથે જોડાય, એમ હાઇડ્રોજન પણ હેલોજન સાથે જોડાય છે. નેક્સ્ટ, આલ્કલી ધાતુઓ એ ઓક્સાઇડ બનાવે છે, એટલે પાછળ ઓક્સિજન સ્વરૂપે પણ જોડાય છે, તો હાઇડ્રોજન પણ જોડાય છે. અને નેક્સ્ટ, એ કેટલાક સલ્ફાઇડ સંયોજન બનાવે છે, તો હાઇડ્રોજન પણ સલ્ફાઇડ સંયોજન બનાવે છે. તો આપણે એવું કહી શકીએ, અને આવર્ત કોષ્ટકમાં જે આલ્કલી ધાતુ છે પહેલો સમૂહ છે, ત્યાં આપણે એને ગોઠવી શકીએ છીએ. જેમ કે હું અહીંયા તમને એનાથી પણ ડિટેલમાં એક્ઝામ્પલ આપી દઉં કે અહીંયા આલ્કલી ધાતુ જે સંયોજન બનાવે છે, તો અહીંયા શું લખું છું, આલ્કલી ધાતુનું સંયોજન. જેમ કે આલ્કલીમાં આપણે લઈએ છીએ સોડિયમ, સોડિયમ એટલે શું થયું, એને. હવે એની સાથે હેલોજન જોડાય તો શું બને, NaCl. તો નેક્સ્ટ, એ જ રીતે જો હાઇડ્રોજન સંયોજન બનાવે તો એ કયું બનાવે, હવે હાઇડ્રોજન એટલે H છે, એની સાથે શું જોડાય, હેલોજન એટલે Cl. તો જેમ NaCl બને એમ HCl પણ બને. નેક્સ્ટ, હવે હાઇડ્રોજન ઓક્સાઇડ પણ બનાવે, જેમ આલ્કલી ધાતુ ઓક્સાઇડ બનાવે તો શું બને, Na2O, જેને આપણે સોડિયમ ઓક્સાઇડ કહીએ છીએ. એ જ રીતે હાઇડ્રોજનમાં શું બને, H2O. ઇન શોર્ટ, આ આલ્કલી ધાતુ જેવું સૂત્ર સંયોજન બનાવે એવું જ કોણ બનાવે છે, હાઇડ્રોજન. ચલો એ જ રીતે તમે સોડિયમ સલ્ફાઇડ લખું તો એનું સૂત્ર આપણે આ રીતે લખીએ છીએ, Na2S. તો હાઇડ્રોજન સલ્ફાઇડ પણ બને એટલે H2S. તો આપણે શું કહી શકીએ કે જે જગ્યાએ Na છે આવર્ત કોષ્ટકની અંદર, અહીંયા મારી પાસે મેન્ડેલિફનું આવર્ત કોષ્ટક પણ છે. તમે જુઓ NaLi આ ક્યાં છે, આઈ એટલે પહેલા સમૂહમાં અને એ ભાગમાં, તો આઈ એ આપણે એને પહેલા ભાગમાં ગોઠવી શકીએ છીએ. અહીંયા આધુનિક આવર્ત કોષ્ટક પણ છે, તમે અહીંયા જોશો તો આઈ એ પહેલું ખાનું આપ્યું છે, એની અંદર સોડિયમ પણ આપેલો છે, તો આપણે હાઇડ્રોજનને આ ખાનામાં પણ ગોઠવી શકીએ છીએ. ચલો નેક્સ્ટ, હવે આપણે એને ત્યાં તો ગોઠવવું છે, પરંતુ સાથે સાથે મહત્વની બાબત એ પણ છે કે હાઇડ્રોજન હેલોજન તત્વોની જેમ દ્વિપરમાણુ સ્વરૂપે પણ અસ્તિત્વ ધરાવે છે. હેલોજન એટલે કયા કયા, હમણાં જ મેં તમને કીધા 17મા સમૂહમાં, જેમ કે ક્લોરિન, તો એ તમને ખબર છે દ્વિપરમાણુ સ્વરૂપે જ હોય, એટલે કે Cl2 જ હોય. એ જ રીતે આયોડિન, તો I2 જ હોય. હવે જેમ ક્લોરિન, આયોડિન, તમે બ્રોમિન પણ લખી શકો છો, જેમ આ બધા દ્વિપરમાણુ સ્વરૂપે અસ્તિત્વ ધરાવે છે, એવી જ રીતે હાઇડ્રોજન પણ દ્વિપરમાણુ સ્વરૂપે જ અસ્તિત્વ ધરાવે છે, એટલે કે Cl2, I2, Br2, એવી જ રીતે H પણ 2. તો હું એવું કહી શકું કે આપણે એને આવર્ત કોષ્ટકની અંદર 17મા સમૂહમાં જે ક્લોરિન, ફ્લોરિન, બ્રોમિન, આયોડિન છે ત્યાં પણ એને મૂકી શકીએ છીએ. સાથે બીજી એ પણ વસ્તુ છે કે હાઇડ્રોજન છે એ આયનીય સંયોજનો,
આજે ક્લોરિન બ્રોમિન આયોડિન હેલોજન સાથે સંયોજાય આયનીય સંયોજનો અને સહસંયોજક સંયોજનો બંને સાથે પ્રક્રિયા કરે અથવા બંને પ્રકારના સંયોજનો બનાવે છે તો એનો અર્થ એવો થાય છે કે અહીંયા આપણે હાઇડ્રોજનને કયું સ્થાન આપવું એ યોગ્ય રીતે નક્કી કરી શકતા નથી એમ મેન્ડેલિફ પણ આવર્ત કોષ્ટકની અંદર હાઇડ્રોજનને યોગ્ય સ્થાન આપી શક્યા નહીં આ હતી એની પહેલી મર્યાદા નેક્સ્ટ બીજી મર્યાદા શું છે તો હું લખું છું એની બીજી મર્યાદા એ છે કે મેન્ડેલિફ છે એ આવર્ત કોષ્ટકમાં સમસ્થાનિકોને સ્થાન આપી શક્યા નહીં હવે આ સમસ્થાનિકોને સ્થાન ન મળ્યું તો એ સમસ્થાનિકો એટલે કયા કયા તો તમે નવમા ધોરણમાં ભણીને આવેલા છો કે હાઇડ્રોજન છે તો એના ત્રણ સમસ્થાનિક છે પ્રોટિયમ ડ્યુટેરિયમ ટ્રિટિયમ અહીંયા જુદા જુદા તત્વોના જુદા જુદા સમસ્થાનિકો છે હવે અહીંયા સમસ્થાનિકોનું સ્થાન શા માટે ન મળ્યું તો એનું કારણ છે મેન્ડેલિફે જ્યારે 1869ની અંદર આવર્ત કોષ્ટક બનાવ્યું એ સમયે ખરેખર સમસ્થાનિકોની શોધ થઈ નહોતી અને એટલા માટે એને સ્થાન ન મળ્યું અને તમે વિચારો કદાચ એને સ્થાન મળ્યું હોત તો આપણું આવર્ત કોષ્ટક કેવડું હોત કેમ તો બહુ સિમ્પલ વસ્તુ છે કે હાઇડ્રોજનના ત્રણ સમસ્થાનિકો છે અહીંયા આપણું આવર્ત કોષ્ટક છે એમાં આપણે હાઇડ્રોજનના ત્રણ ખાના બનાવીએ પ્રોટિયમ ડીટીએમ ટ્રિટીએમ હવે એનાથી આગળ વધો જેટલા જેટલાના સમસ્થાનિક છે બધાના ખાના બનાવો તો એ કોષ્ટક કેવડું બને તો અહીંયા સમસ્થાનિકોને સ્થાન મળ્યું નહીં સમસ્થાનિકોનો ટોપિક છે મિત્રો તમને ખબર છે આપણે ધોરણ 9માં શીખી ગયા છીએ છતાં પણ તમારા નોલેજ માટે તમને જાણકારી આપી દઉં સમસ્થાનિક કહેવાય કોને બહુ સિમ્પલ વ્યાખ્યામાં આપણે એને લખીએ છીએ ધારો કે હું આવું લખું છું ઓક્સિજન હું એમ લખું છું અહીંયા 8 એનો મતલબ ઓક્સિજન 8 નંબરનું તત્વ છે અહીંયા હું લખું છું 16 તો એનો મતલબ એવો થાય છે કે 16 એના શું છે પ્રોટોન અને ન્યુટ્રોનની સંખ્યા છે તો હું એવું કહી શકું કે આની અંદર પ્રોટોન કેટલા છે 8 પણ ન્યુટ્રોન કેટલા છે 8 એટલે ટોટલ કેટલા થઈ ગયા 16 થઈ ગયા હવે એ જ રીતે હું આવું લખું કે ઓક્સિજન 8 17 તો એનો મતલબ શું થાય છે કે આમાં પ્રોટોનની સંખ્યા તો કેટલી છે 8 જ છે પણ ન્યુટ્રોનની સંખ્યા કેટલી છે 9 છે એટલે આપણે શું કહીએ છીએ કે આ ઓક્સિજનના સમસ્થાનિકો છે સમસ્થાનિકોનો મતલબ એવો થાય છે કે એના પરમાણવીય ક્રમાંકો એ સરખા જ હોય એટલે 8 નંબરનું છે ઓક્સિજન તો એ 8 જ રહેશે પરંતુ એના પરમાણવીય દળ હોય જે 16 17 એ અલગ અલગ હોય ફરી તેની વ્યાખ્યા આમ બોલાય સમસ્થાનિકો એટલે શું જેના પરમાણવીય ક્રમાંક સરખા હોય પરંતુ પરમાણવીય દળ જુદા જુદા હોય તો એને આપણે શું કહીએ છીએ સમસ્થાનિકો તરીકે ઓળખીએ છીએ તો બીજો મુદ્દો હતો સમસ્થાનિકોને યોગ્ય સ્થાન ન મળ્યું અને લાસ્ટ અને છેલ્લો મુદ્દો અને ત્રીજો મુદ્દો જે એની મર્યાદા છે એ કઈ છે તો અહીંયા લખવાનો છું કે હવે મેન્ડેલિફે જ્યારે તત્વો છે એની ગોઠવણી કરી એ પરમાણવીય દળના ચડતા ક્રમમાં કરી અને એ સમયે બધા તત્વો હાજર નહોતા તો શું થતું એકનું પરમાણવીય દળ 4 હોય તો બીજાનું 12 હોય તો ત્રીજાનું 20 હોય હવે અહીંયા પરમાણવીય દળ છે એનો કોઈ આંકડો ફિક્સ હતો નહીં તો હવે એને બે તત્વો વચ્ચે કેટલા ખાના ખાલી છોડવા અથવા કેટલા ખાના ખાલી મૂકવા એ એની ત્રીજી મર્યાદા હતી કેમ તો એનું કારણ હતું કે પરમાણવીય દળ છે એ નિયત ક્રમમાં આગળ વધતા ન હતા હવે પરમાણવીય દળ નિયત ક્રમમાં અથવા ચડતા ક્રમમાં યોગ્ય રીતે આગળ વધતા ન હતા યોગ્ય સ્થાન કેટલા ખાના ખાલી મૂકવા એ આપણે સમજાવી શકતા નથી એટલે આ એની શું હતી ત્રણ મર્યાદાઓ ચલો હું ફાસ્ટ એક વખત મર્યાદા ભૂલી રહ્યો છું સમજી લો પહેલું તો હાઇડ્રોજનને યોગ્ય સ્થાન ન મળ્યું કેમ કારણ કે હાઇડ્રોજન છે આલ્કલી ધાતુની જેમ હેલોજન ઓક્સાઇડ સલ્ફાઇડ વગેરે સાથે સંયોજન બનાવે છે જેમ કે આલ્કલી ધાતુમાં NaCl બનાવે તો હાઇડ્રોજન પણ Cl બનાવે Na2O બને તો H પણ 2O બને Na2S બને તો H પણ 2S બને છે હવે એ જ રીતે આપણે એને એવું કહી શકીએ કે આપણે પહેલા સમૂહ આઈ એમાં મૂકી શકીએ છીએ પરંતુ હાઇડ્રોજન છે એ હેલોજન તત્વોની જેમ દ્વિપરમાણુ સ્વરૂપે અસ્તિત્વ ધરાવે છે જેમ કે Cl2 H2 Br2
એટલે આપણે આને 17મા સમૂહમાં પણ ગોઠવી શકીએ અને સાથે સાથે આયનીય સહસંયોજક બંધ આ પ્રકારના બંધ પણ બનાવે છે એટલે એનું યોગ્ય સ્થાન નક્કી કરી શક્યા નહીં. બીજું સમસ્થાનિકોને યોગ્ય સ્થાન ન મળ્યું. કેમ? કારણ કે સમસ્થાનિકો એ વખતે શોધાયા નહોતા. અને સાથે સાથે તમને એ પણ કીધું કે સમસ્થાનિકો એટલે શું? જેમાં પ્રોટોનની સંખ્યા કેવી છે? સમાન, એટલે કે પરમાણવીય ક્રમાંક સરખો હોય, પરંતુ પરમાણવીય દળ કેવા હોય? જુદા જુદા હોય, તો એને આપણે શું કહીએ છીએ? સમસ્થાનિક કહીએ છીએ. અને લાસ્ટ, આ જે તત્વોના પરમાણવીય દળ છે એ અનિયમિત રીતે વધતા હતા, એટલે આપણે એવું કહી શકીએ બે તત્વો વચ્ચે અને કેટલા ખાના ખાલી મૂકવા એ સમજાતું નહોતું. એટલે તમે અહીંયા મુદ્દો એવો પણ પાડી શકો પરમાણવીય દળની અનિયમિતતા, અને એવો પણ મુદ્દો પાડી શકો કે બે તત્વો વચ્ચે કેટલા ખાના ખાલી મૂકવા એ એને સમજાતું નહોતું. તો મિત્રો, આજના પાર્ટમાં આપણે જે ડિસ્કશન કરી એ ડિસ્કશન કઈ હતી? તો મેન્ડેલિફના આવર્ત કોષ્ટકની કેટલીક મર્યાદાઓ વિશે આપણે ડિસ્કસ કરી. તો મિત્રો, વિડીયોમાં તમને મજા આવે છે તો વિડીયોને લાઈક કરવાનું ભૂલશો નહીં. અને આપણે એ પ્રમાણે ચેપ્ટરને ચલાવી રહ્યા છીએ કે લગભગ તમે એ ચેપ્ટરને ડાયરેક્ટલી તૈયાર જ કરી શકો છો. મળીશું આપણે ફરીથી નેક્સ્ટ પાર્ટની અંદર નવા વિડીયો સાથે.